हेलो फ्रेंड्स, अर्पिता रेसिपी में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું અડદ પાક। તે પહેલા ફ્રેન્ડ્સ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો। ખસખસ લઈશું, સાકર લઈશું, એને આપણે દળી લઈશું, ઇલાયચી લઈશું, ગંઠોડા પાવડર લઈશું, સૂંઠ પાવડર લઈશું, ગુંદર છે એને ક્રશ કરી લીધો છે, ગોળ લઈશું, ઘી લઈશું, કોપરાને છીની લઈશું, બદામને ક્રશ કરી લઈશું, કાજુ ક્રશ કરી લઈશું અને બેસન આપણે લીધું છે, અડદનો લોટ લીધો છે, દ્રાક્ષ લઈશું। ઘી લઈને આપણે એમાં અડદનો લોટ નાખીશું અને સરસ શેકી લઈશું। આપણે અહીંયા 500 ગ્રામ અડદનો લોટ લીધો છે, તો એમાં આપણે 700 ગ્રામ જેવું ઘી જશે। જેમ અડદનો લોટ શેકાતો જાય એમ ઘી એડ કરવું। હજી આપણે ઘીની જરૂર પડશે તો આપણે ઘી એડ કરીએ અને સરસ રીતે હલાવી દઈએ, મિક્સ કરી લઈએ। આ રીતે હલકું ગુલાબી કલરનું થઈ જવું જોઈએ અને શેકાશે એટલે અડદમાંથી સરસ સ્મેલ આવશે એટલે ખબર પડી છે કે શેકાઈ ગયું છે। શેકાઈ ગયા બાદ આપણે એમાં 2 ચમચી જેટલું દૂધ નાખીશું, જેથી અડદમાં કણકણ સરસ છૂટા પડી જશે, જેવી રીતના મૈસૂરમાં પડે છે। અને બરાબર હલાવીને એને મિક્સ કરી લઈએ અને પછી એને આપણે ઉતારી લઈએ। હવે આપણે પાછું કઢાઈમાં ઘી મૂકીશું અને 1 બાઉલ જેટલો જે બેસનનો લોટ લીધો છે એને ફરી શેકી લઈશું। જેવી રીતના આપણે અડદનો લોટ શેક્યો એ જ રીતે આપણે બેસનનો લોટ શેકવાનો છે। પછી એને આપણે જે અડદનો લોટ નીકાળ્યો છે એની અંદર મિક્સ કરી લઈશું। હવે આપણે 500 ગ્રામ કોપરાનું છીણ કર્યું છે એને ઘીમાં શેકી લઈશું। કોપરાનું છીણ હલકું ગુલાબી રંગનું થઈ જાય, શેકાઈ જાય એટલે આપણે એને ઉતારી લઈશું, એને વધારે શેકવાનું નથી અને મિક્સ કરી લઈશું। બદામના ભૂક્કાને પણ આપણે 1-2 સેકન્ડ માટે થોડી ગરમ કરી લઈશું, શેકી લઈશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું। કાજુના ભૂક્કાને પણ આપણે એવી રીતના 1 થી 2 સેકન્ડ માટે શેકીને મિક્સ કરી લઈએ। ખસખસને પણ આપણે શેકી લઈશું 1 થી 2 સેકન્ડ માટે અને મિક્સ કરી લઈએ। બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું એક સરખું। ગુંદર જે આપણે ક્રશ કરી લીધો છે એને શેકી લેવાનો છે અને મિક્સ કરી લઈએ। હવે એમાં ગંઠોડા અને સૂંઠ પાવડરને લઈ લઈશું અને મિક્સ કરી લઈએ। દળેલી જે સાકર લીધી છે એને આપણે અંદર નાખી દેવાની છે। ગળપણ પ્રમાણે આપણે થોડી સાકર લઈશું અને પછી ગોળ લઈશું। આ બધા મિશ્રણને મિક્સ કર્યા પછી હવે આપણને લાગી રહ્યું છે કે ઘી ઓછું છે, તો મેં અહીંયા ઘી ગરમ કરીને લઈ લીધું છે અને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણે ગોળ ઘીનો પાયો કરીશું। ગોળને અંદર એકદમ કડક નથી થવા દેવાનું, ખાલી ઘીમાં મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી લઈશું અને એ જ ગોળ ઘીના પાયામાં આપણે જે દ્રાક્ષ લીધી છે એને નાખી દઈશું, એટલે દ્રાક્ષ સરસ અંદર ફૂલી જશે અને પછી આપણે એ મિશ્રણને બધા મિશ્રણમાં મિક્સ કરી લઈએ। આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણું અડદ પાક બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે એને ઠારી લઈશું। ઠાર્યા પછી એની ઉપર ઇલાયચી ભૂક્કો ગાર્નિશ કરીશું અને એની ઉપર બદામ કાજુની કતરણ ગાર્નિશ કરીશું। આ રીતે તમે અડદ પાક બનાવશો તો તમને ખૂબ જ ભાવશે અને આ અડદ પાક ખૂબ જ હેલ્ધી છે અને મારી સાસુની આઈટમ ખૂબ જ ટેસ્ટી છે, તો તમે આ જરૂર બનાવજો। 2 થી 3 કલાકમાં સરસ ઠરી ગયા છે। હવે આપણે એમાં કાપા લગાવીશું અને નાના નાના પીસ કરીશું। આપણો અડદ પાક બનીને તૈયાર થઈ ગયો છે, ખૂબ જ યમી અને ટેસ્ટી બન્યો છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખજો કે તમારાથી કેવી બનીને ટેસ્ટમાં કેવી લાગી, ભૂલતા નહીં હો ને।